તું જ પીજા મારે તો રાતની ગ્રીન ટી નથી પીધી પણ કે મેં તો સારી બનાવી છે તમને ભાવે એવી જ છે લો મેં કહ્યું ને મારે નથી પીવી અને તું પણ અહીંયાથી જા શું આવું બોલો છો તમે થયું શું છે તમને કારણ કે તું હું શું કઈ નહીં મેં કહ્યું ને દૂર રહે સમજતી કેમ નથી સમજાયો નહીં કે દેવાંશી મને શું કહી રહી હતી એણે આમ તો કહ્યું કે પૃથ્વીને ઘરે લઈ આવશે પણ એને અને મારી દવાઓને શું સંબંધ કંઈ સમજાતું નથી શું થઈ રહ્યું છે મેડમ તમે દવા લઈ લીધી તમે દવા નથી લીધી ને તમારો ચહેરો જોઈને જ ખબર પડી જાય ઉભારો હું અત્યારે તમને દવા આપી દઉં મીતુ મેં દવા લઈ લીધી છે પાકું તમે સાચું કહો છો ને હા તને કેમ વિશ્વાસ નથી ના ના એમ નહીં પણ જો તમે દવા નહીં લીધી હોય અને સુખ સરને ખબર પડશે ને તો એ મને બોલશે કોઈ તને કઈ નહીં બોલે મેં દવા લઈ લીધી છે જા જઈને તારું કામ કર હા મેડમ તમારે કઈ પણ કામ હોય તો મને બોલાવજો સમજાયું નહીં દેવાંશી શું વિચારી રહી છે એવું તે શું કરવાની છે કે પૃથ્વી હંમેશા માટે અહીંયા રહેવા આવી છે કેમ તમે આવું વર્તન કરો છો મેં શું કર્યું આમ મારાથી દૂર દૂર કેમ ભાગો છો કારણ કે હું જે રાશિને ઓળખતો હતો આ એ રાશિ નથી હું કઈ સમજી નહીં પણ હવે હું તને બરાબર સમજી ગયો છું મેં તને આવી નહોતી તારી રાશિ તમે શું કહો છો મને કઈ જ નથી સમજાઈ રહ્યું આમ સીધે સીધી વાત કરો તે સીધા કામ કરે છે તો સીધી વાતની અપેક્ષા કરે છે સારું તમારે ના કહેવું હોય તો કઈ નહીં હું જાઉં છું આજે મને બહુ શરમ આવી ગઈ રાશિ એવું તો શું કર્યું છે તમે કે તમને શરમ આવી ગઈ મેં કઈ નથી કર્યું જે કર્યું છે તે કર્યું છે તારી આ સાઈડ મેં ક્યારે નથી જોઈ રાશિ મહેરબાની કરીને મને કહેશો કે મેં શું કર્યું છે હું કહી નથી શકતો પણ જ્યાં સુધી હું તને ડિરેક્ટ કહીશ ને ત્યાં સુધી તું ના સમજવાનું નાટક જ કરીશ ખરા છો તમે હું ના સમજવાનું નાટક નથી કરી રહી મને ખરેખર નથી સમજાઈ રહ્યું કે તમે શું કહી રહ્યા છો તને વાંચવાનો શોખ છે કેવી વાત કરો છો તમને તો ખબર છે ને મને વાંચવું જરાય નથી ગમતું એમ તો તને નોવેલ વાંચવાનો શોખ છે આઈ મીન એમાં તને મજા આવે છે કે કંટાળો આવે છે જો જુઠ્ઠું ના બોલતી હો કારણ કે મને ખબર પડી ગઈ છે કે તું બુક્સની અંદર નોવેલ મૂકીને વાંચે છે આ શું બોલો છો તમે હું એવું કંઈ નથી વાંચતી હું ફક્ત ભણવાની ચોપડીઓ જ વાંચું છું એમ સાચું બોલે છે પાસે ચોપડી ક્યાંથી આવી બોલ શું વાત છે શું વાત છે એ તમને બરાબર ખબર છે જો એ વાત જ્યાં સુધી પૂરી નહીં થાય ને ત્યાં સુધી મારી એક રાત પણ સારી નહીં છે પ્લીઝ આ તમે કંઈ પણ કરીને મને એ ઘરમાં જલ્દીથી લઈ જાઓ ડોન્ટ વરી ડાર્લિંગ હું છું ને તમે છો ને એટલે જ મને ટેન્શન નથી ને બધી વાત હું તમને કહી રહી છું પણ જો હવે હું એક દિવસ પણ આ ઘરમાં નથી રહી શકતી ડાર્લિંગ તો પછી તું ઊંધી ગણતરી શરૂ કરી દે કારણ કે તારા અહીંયા આવવાના દિવસોની મેં સીધી ગણતરી શરૂ કરી દીધી છે કેવી રીતે મને જરા કહો ને મેં તારી અને પૃથ્વીની આ ઘરમાં એન્ટ્રી થાય ને એના માટે એક જબરજસ્ત પ્લાન વિચારી રાખ્યો છે બસ હવે હું તને કહું તેમ તું કરતી જા એટલે આ ઘરમાં તારું પરમનન્ટલી વેલકમ થઈ જશે થેન્ક યુ સો મચ જો આ દુનિયામાં મને કોઈ સમજતું હોય ને તો ફક્ત તમે જ છો કમ ઓન મારા કરતા વધારે તો પૃથ્વી તને સમજે છે જો મને સમજતો હોત ને તો મને બીજું કંઈ જ ના જોઈતું હોત પ્લીઝ તમે અત્યારે એની વાત જવા દો
સ્ટોપ ડાર્લિંગ, કેમ આવું બોલે છે? શું થયું? મરી પડે છે બિચારો તારા પર. મરતો નથી, ક્યારેક મને મારી નાખશે. આપણે એને માંડ માંડ ફિઝિયોથેરાપિસ્ટની ટ્રીટમેન્ટ માટે ત્યાં સેટ કર્યો હતો, પણ એને શું કરી, બીજા કોઈ ફિઝિયોથેરાપિસ્ટનો નંબર આપીને ત્યાંથી નીકળી ગયો. ઇટ્સ ઓલ રાઈટ, હવે રાત ગઈ બાત ગઈ. આ બધી રમતોમાં છે ને પાછું વળીને જોવું બહુ સારું નહીં. અરે પણ આવી રીતે બેસી રહીએ એના કરતાં એક વાર પાછળ વળીને જોઈએ ને વધારે સારું. કમ ઓન પ્રિયંકા, મેં તને કહ્યું ને કે હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. હું તને જેમ કહું એમ કરતી જા, પછી બધું બરાબર થઈ જશે. જો તમને કોઈ ગેરસમજ થઈ છે, એ બુક મારી નથી. એમ તો પછી કોની છે? મને શું ખબર, એ નોવેલ મને તારી સ્ટડી બુક્સમાંથી જ મળી છે. મળી હશે પણ મારી નથી. ખોટું શું કામ બોલે છે રાશિ, મને ખબર છે કે બુક તારી જ છે. અને નવાઈની વાત તો એ છે કે મને આજ સુધી ખબર જ નથી કે તું આટલી રોમેન્ટિક નોવેલ વાંચે છે. મને એવો કોઈ શોખ છે જ નહીં, તો તમને ખબર કઈ રીતે પડે? સત્ય સામે આવી ગયું છે તો સ્વીકારતી કેમ નથી તું? એ સત્ય નથી. ઓકે, કોઈ વાંધો નહીં, તું જેમ કે ને એમ, પણ આમ અકળાઈશ નહીં. ચલો માની લીધું કે બુક તારી નથી અને ભૂલથી તારી સ્ટડી બુક્સમાં આવી ગઈ હશે, તો પછી મને એમ કે એના લાસ્ટ પેજ પર તારી સિગ્નેચર છે, એ પણ ભૂલથી આવી ગઈ, કે પછી કોઈ બીજાએ તારી સિગ્નેચર કરી દીધી. વાંક તમારો જ છે, આવી રીતે કોઈની વસ્તુઓને ફેંદાય? હવે મારે મારી અંગત વસ્તુઓ ક્યાં રાખવાની? મારા ઘરે છે ને મારા કબાટને કોઈ અડતું પણ નહોતું, અને તમે અહીંયા મારું બધું જ ફેંદી નાખ્યું. શું જરૂર હતી તમારે મારી વસ્તુઓને અડવાની? બસ મારે આ જ જોઈતું હતું, મારે તારી પાસે કબૂલ કરાવવું હતું કે બુક તારી જ છે. બાકી રાશિ, એના લાસ્ટ પેજ પર તારી એવી કોઈ સિગ્નેચર નહોતી. પૃથ્વીકુમાર તમે લો ને. નાના મામી તમે ખાઓ. જમૈના રૂપે ભગવાને દીકરો આપ્યો છે. પ્રિયંકા, હો પ્રિયંકા, પહેલેથી જ કોઈની વાત સાંભળતી નથી. એને જો કોઈની વાતમાં રસ ના લેવો હોય અને વાત ના કરવી હોય તો જવા દો, આપણે વાતો કરીએ. હું શું કહેતી હતી, તમે ઇલેક્ટ્રિક બિલ ભરી દીધું ને, એ મેં જોયું, હવે મને શાંતિ છે. હવે તમારે જ્યાં સુધી અહીંયા રોકાવું હોય ત્યાં સુધી શાંતિથી રોકાવો. કુમાર, તમારી નવી જોબ માટેનો ઇન્ટરવ્યૂ ક્યારે છે? નેક્સ્ટ વીકમાં. તો એના વિશે તૈયારીઓ થઈ ગઈ? હા, આમ તો બધી જ તૈયારી થઈ ગઈ છે, પણ હવે શું થાય છે એ હજી સુધી નક્કી નથી. અને ત્યાં જે બોસ છે ને એ બહુ સારા છે, ઇવન એ મારા કામથી બહુ ખુશ છે. પણ આ તો શું કે સારી જગ્યાએથી ઓફર આવી છે અને ત્યાં સેલરી પણ સારી છે, એટલે વિચારું છું કે બીજી જગ્યાએ ટ્રાય પણ કરું. એકદમ ફ્રેશ ફ્રૂટ છે, બહુ જ મજા આવી ગઈ. પ્રિયંકા, લેને તું પણ ખાને. મારે નથી ખાવું. અરે લઈ લેને, આટલા સરસ ફ્રૂટની ના કેમ પાડે છે? જો પછી પતી જશે ને તો પસ્તાવો થશે. હું નહીં પછતાઉં. મેં તમને એકવાર ના પાડી ને એનો મતલબ એમ છે કે મારે નથી ખાવું. શું કામ મને ફોર્સ કરો છો? હમણાં સુધી તો બધું બરાબર હતું, અચાનક પ્રિયંકાને શું થયું કે આવું વર્તન કરે છે?
અત્યારે પ્રિયંકા ફોન ઉપર કોની સાથે વાત કરી રહી છે? શું કરી રહ્યા છો તમે? તારા વાળ ઓળી રહ્યો છું. હા તો એ તો હું જાતે પણ ઓળી શકું છું ને, તમે કેમ ઓળો છો? તારે જાતે શું કામ ઓળવા પડે? તો ઘરનું કેટલું બધું કામ કરે છે, આખો દિવસ મમને ખુશ રાખવાના પ્રયત્નોમાં લાગેલી હોય છે, તો મારે પણ તારા માટે કંઈક કરવું પડે ને. અને આમ પણ હું તારા વાળ ઓળું એ બહાને તારા વાળને અડવાનો મોકો પણ મળે. તારી અલર્ટ જે ગાલને અડીને પાછળ જાય છે, એને અડવાનો મોકો મારી આંગળીઓને પણ મળશે. તમે અચાનક આટલા બદલાઈ કેમ ગયા છો? તને મારું બદલાવું ગમ્યું કે નહીં? ગમ્યું ને, બહુ જ ગમ્યું. વૃક્ષ પર ફૂલ આવે અને ડાળીઓને ગમે ને, એટલું ગમ્યું. બસ તો પછી બદલાવ કેમ આવ્યો છે એ જાણીને તારે શું કરવું છે? બસ એમ જ જાણવું છે. પેલા જૂના શુભની જગ્યાએ આ નવા શુભ કેમ આવી ગયા એનું કારણ મને તો ખબર હોવી જોઈએ ને. કારણ એ છે કે હવે તું હું શું બોલો, અટકે કેમ ગયા? એમ કે પહેલા તું ફક્ત મોમની ફેવરેટ હતી અને હવે હવે તું આખા ઘરની ફેવરેટ થઈ ગઈ છે. એમ બધાની? હા. અને તમારી? હું પણ ઘરમાં જાઉં છું ને, બસ આમ જ તું હસે છે ને ત્યારે તું મને બહુ ગમે છે. તને ખબર છે રાશિ, મમ્મી મારી પાસેથી પ્રોમિસ લીધો હતો કે હંમેશા તારું ધ્યાન રાખું અને તને ખુશ રાખું. પહેલા તો હું તારા પર ગુસ્સો કરતો હતો, પછી મમ્મીના કહેવા પ્રમાણે હું તારું ધ્યાન રાખવા લાગ્યો અને ધીમે ધીમે તારે નજીક આવવા લાગ્યો. અને ત્યારે મને અહેસાસ થયો કે તું મને ગમે છે. એ ખબર પડતાની સાથે જ દિવસે દિવસે તું મને વધારે ગમવા લાગી. સાથે સાથે મમ્મે એમ પણ કહ્યું હતું કે હું તારી ભૂલને માફ કરી દઉં. પણ મને ખબર છે રાશિ કે હવે તું ક્યારે ભૂલ કરવાની જ નથી, એટલે મારે તને માફ કરવાનો પ્રશ્ન જ નહીં આવે. ને મારા પર કેટલો બધો ભરોસો છે ને હું હું એમનાથી કેટલી મોટી વાત સંતાડીને બેઠી છું, કેટલી મોટી ભૂલ કરી રહી છું હું. પૃથ્વી હું શું કહું છું, ચાલને આપણે વોક પર જઈએ. ના પીઓ, આજે હું બહુ થાકી ગયો છું, હું આજે આરામ કરી લઉં છું. અરે તું વોક કરીશ ને તો એકદમ ફ્રેશ થઈ જઈશ અને પછી તને રાત્રે બહુ સરસ ઊંઘ આવશે. હા તારી વાત બહુ જ સાચી છે, પણ આપણે વોક માટે કાલે જઈશું, પ્રોમિસ. પૃથ્વી તું છે ને દિવસે દિવસે કેરલેસ થતો જાય છે, અને જો જમ્યા પછી તરત જ ઊંઘી જઈશું ને તો ધીમે ધીમે આ તારું પેટ છે ને ફુગ્ગાની જેમ ફૂલી જશે. એટલે તન અને મન બંનેના સ્વાસ્થ્ય માટે વોકિંગ જરૂરી છે. ચાલ આપણે જઈએ. હું જમીને વોક કરીને આવ્યો છું. ક્યારે? આ ફ્રૂટ્સ લેવા ગયો ને ત્યારે હું ચાલતો જ ગયો, એટલે આજનું મારું વોક થઈ ગયું છે. સારું, તું મારી સાથે થોડા ટાઈમ માટે ફરી ચાલ ને, આપણે છે ને થોડી વારમાં જ પાછા આવી જઈશું. પ્રિયંકા બેટા, એ ક્યારના ના પાડી રહ્યા છે તો શું કામ જીદ કરે છે? એમને આરામ કરવા દે અને તું પણ શાંતિથી આરામ કર. મમ્મી તો અમારા બંને વચ્ચે શું કામ બોલે છે? અમારે બંને બહાર જવું છે તો તને શું વાંધો છે? હવે તો અમને અમારા મનનું કરવા દે.
સાચો. લગ્ન પહેલા તું જ કહેતો હતો કે હું તારી બધી જ વાત માનીશ. તો બહાર જો ને, કેટલું સરસ વાતાવરણ છે. ચાલ ને, આપણે બંને બહુ જ સરસ સમય પસાર કરી એકબીજાની સાથે. સારું ચાલ. પ્રિયંકાના મનમાં પાક્કું કંઈક ચાલી રહ્યું છે. પહેલા તો એ કંઈક વિચારોમાં ખોવાયેલી હતી, પછી અકડાઈને એકદમ ઊભી થઈને દૂર જતી રહી. આટલા વાગ્યે કોકની સાથે ફોન પર વાત કરી રહી હતી, અને હવે પરાણે પૃથ્વી કુમારને વોકિંગ કરવા જવાનું કહ્યું, એટલે જરૂર દાળમાં કંઈક કાળું છે. તમે કયા વિચારોમાં ખોવાઈ ગયા? લો, ફ્રૂટ ખાઓ, એકદમ ફ્રેશ છે. મારે શું, જેને જેમ કરું એમ કરે. હું તો ફ્રૂટ ખાવાની. કેટલા દિવસ પછી મળ્યા છે. બેટા, પ્રિયંકા અને પૃથ્વી કુમાર ત્યાં આવ્યા છે. માં, એ લોકો અહીંયા શું કામ આવે? બેટા, એ લોકો ક્યારના વોક કરવા માટે નીકળ્યા છે, પણ હજી સુધી પાછા નથી આવ્યા. એટલે મને થયું કે એ કદાચ ત્યાં આવ્યા હોય. ઓહ, પણ એ લોકો તો અહીંયા નથી આવ્યા. સારું, તું કેમ છે? ત્યાં બધું બરાબર છે ને? હું તો મજામાં છું, પણ એમનું વર્તન બરાબર નથી. માં, એક એક અલગ જ વર્તન કરી રહ્યા છે, અને એવી એવી વાતો કરે છે ને કે તને શું કહું. કેમ, શુકુમાર એવું તો શું કરે છે? અરે, એ મારી સાથે શાક લેવા માટે આવે છે, મારા વાળ ઓળી આપે છે, અને એવું બધું કરે છે. અરે ગાંડી, આમાં એમના વર્તનનું કોઈ વાંક નથી. આનો અર્થ એ થાય છે કે એ હવે તને પ્રેમ કરવા લાગ્યા છે. શુકુમારને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. એ મારી કેટલી બધી ચિંતા કરે છે. એ સતત મને ખુશ કરવાના પ્રયત્નો કરે છે, અને હું છું કે એમનાથી આટલી મોટી વાત છુપાવી રહી છું. પણ શું કરું હું? હું એ વાત એમને કહી પણ નથી શકતી. કેવા ધર્મ સંકટમાં ફસાઈ ગઈ છું. એક બાજુ મમ્મીનો ભરોસો છે, તો બીજી બાજુ એમનો મારા પરનો વિશ્વાસ છે. એકને સાચવવા જાઉં તો બીજો તૂટી જાય. અરે કયા વિચારોમાં ખોવાઈ ગઈ રાશિ? એ જ માં, કે એ મારી સાથે આટલું સારું વર્તન કેમ કરી રહ્યા છે? અરે આ વિચારવાની નહીં, ખુશ થવાની બાબત છે બેટા. પણ માં, એમણે આજ સુધી મારી સાથે આવું વર્તન ક્યારેય નથી કર્યું, એટલે એમનું આ અચાનક બદલાયેલું વર્તન હું સ્વીકારી જ નથી શકતી. તું કેવી છે રાશિ? બેટા, જ્યારે કોઈ માણસ આપણા માટે બદલાય, ત્યારે એના બદલાવને આપણે ખુશી ખુશી આવકારવાનો હોય. પણ મને સતત એવો જ વિચાર આવ્યા કરે છે કે શું હું એટલી સારી છું કે મારી સાથે આટલું સારું વર્તન કરે? ઓહો, તું તો બહુ બધું વિચારે છે. બેટા, હવે વિચારવાનું બંધ કર અને જીવવાનું શરૂ કર. પણ કઈ રીતે માં? એમનું આ વર્તન મારા મગજમાં તો બેસતું જ નથી. બેટા, તું કેમ આવું વિચારે છે? એ જે કંઈ પણ કરે છે એ તને ખુશ કરવા માટે જ કરી રહ્યા છે ને? પણ માં, અત્યાર સુધી એમનું વર્તન સાવ અલગ હતું, અને હવે એમનું વર્તન સાવ બદલાઈ ગયું છે. એમનો આ અચાનકનો બદલાવ મારી સમજમાં તો નથી આવતો. સમજમાં આવે ને, એને પ્રેમ ના કહેવાય. એમના આ બદલાવને તારે સ્વીકારવો જોઈએ. શુભકુમાર તારી તરફ એક ડગલું ચાલે ને,
તો તારે એમની તરફ બે ડગલા ચાલવું જોઈએ. એમને જ્યારે ખબર પડશે કે મેં ચાલેલા ડગલા એમની વિરુદ્ધના છે ત્યારે એમને કેટલું દુઃખ થશે. બેટા તું હજી પણ વિચારે છે? વાત જ્યારે સંબંધની હોય ને ત્યારે વિચારવાનું નહીં ચાલવાનું હોય. બેટા હવે વધારે ના વિચારીશ. શુભકુમાર તને હાથ આપે છે તો તારે પણ એમને સાથ આપવો જોઈએ.